ડાઉનટાઉનમાં ઠેર ઠેર આ રીતે સાયકલ સ્ટેન્ડ લાગેલા હોય છે. તમે સાયકલ ભાડે લઈ શકો છો. અડધો કલાકના કંઈ $3 છે અને તમે આખા દિવસ માટે સાયકલ ભાડે લો તો $15 3 કલાક કે એ રીતનું કહે છે. હું હમણાં અડધો કલાક માટે સાયકલ ભાડે લઉં છું. જોઈએ કેવી મજા આવે છે. શિકાગો નેવી પિયરમાં મારી પાછળ તમે જોઈ શકો છો જાયન્ટ વ્હીલ. અગેન કોરોનાના કારણે આ પણ બંધ છે. જો ચાલુ હતે તો તમે ટિકિટ લઈ શકો છો. ટિકિટ લઈને ઉપર રાઈડ લઈ શકો ને ઉપરથી મસ્ત શિકાગોના મસ્ત દર્શન થઈ જતે. આપણા નસીબમાં નથી. નેક્સ્ટ ટાઈમ એનીવે કંઈ બાકી રહેવું જોઈએ એટલે બીજી વાર આવવાની ઈચ્છા થાય. બરાબર ને? વાગી ગયા છે બપોરના બાર. મને લાગે છે બહુ ભૂખ એટલે હું આવ્યો છું એક ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં. રેસ્ટોરન્ટ નામ છે બોમ્બે રેપ્સ અને મેં ઓર્ડર કર્યો છે સમોસા રેપ. જો તમે શિકાગોમાં હો અને શોપિંગ કરવાનું મન થાય તો તમારા માટે જગ્યા છે મેગ્નિફિસન્ટ માઇલ. હા, આ શિકાગોનો પોસ્ટ એરિયા છે જ્યાં એકથી એક બ્રાન્ડેડ સ્ટોર આવેલા છે. કપડાની શોપિંગ કરી શકો. સારા સારા રેસ્ટોરન્ટ્સ આવેલા છે. ફૂડ એક્સપ્લોર કરી શકો છો. બેસ્ટ જગ્યા છે. નોટ કરી લો, મેગ્નિફિસન્ટ માઇલ વિથ બિગ સ્માઇલ. બિલ્ડિંગના 94th ફ્લોર પર આવેલા ઓબ્ઝર્વેશન ડેકનું નામ છે 360 શિકાગો. એની ખાસિયત એ છે કે જો તમે ગ્લાસ પર ઊભા હો તો એ ગ્લાસ થોડો હવામાં ત્રાંસો થાય છે એટલે તમે હવામાં ઉડતા હો તેવી અનુભૂતિ થાય છે. ડેકની ટિકિટ $30 છે. ગઈકાલે હું વિલિસ ટાવર પર ગયો હતો એટલે આ હું સ્કીપ કરી રહ્યો છું. તો દોસ્તો 1.5 દિવસમાં જેટલું શિકાગો મારાથી ફરી શકાય એમ હતું એ કેમેરામાં કેદ કરી આ વિડીયો તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. જો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવો અને ના ગમ્યો હોય તો ચોક્કસ જણાવો જેથી હું બીજા વિડીયો વધુ સારી રીતે બનાવી શકું. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.